भाई है। अफसोस महाबली कंस, अफसोस तारा जेवो जो नरवरियो थो, एक मारी पासे जो हाजर होत ने तो मारे पर कोई जात नी चिंता नोती। माटे प्रधान जी आयो महाराज, नारद जी ने बोलावो। जवी आपने आज्ञा। हेलो नारद जी, हेलो શરત પ્રમાણે ચંદા અને સૌભાગ્ય બનેલો હસ્તમેળાપ તેમની સાથે કરી આપો। બોલો આપણી બને દીકરીઓ ચંદા અને સૌભાગ્ય। પિતાશ્રી અત્યારે બોલાવાનું કારણ, બોલાવાનું કારણ તો એક જ, કે મથુરાનો મહાબલી કંસ અને તેમની સામે યુદ્ધમાં મારી હાર થઈ છે, તો મારી શરત પ્રમાણે તમારા બંનેનો હસ્તમેળાપ તેમની સાથે કરવામાં આવે છે, માટે કહો આપણી શું ઈચ્છા છે? જેવી આપની ઈચ્છા એવી જ અમારી ઈચ્છા। નારદજી હસ્તમેળાપ કરી આપો તો આવો બંને દીકરીઓ ચંદા અને સૌભાગ્ય અને આવો કંસ। બાપુ
सौभाग्य शंकर पार्वती नु सौभाग्य आओ हमारा दादा नु सौभाग्य देवानु होय अरे महीनो छो देवानु देवा रे महाबली कंस हमारा शास्त्र में तुम्हारा दानों नु सौभाग्य न आवे माटे जो तुम्हारे देवरा होय तो देवरा न करूंगा चालियो ना हमें हमारा दादा नु सौभाग्य आवे के ना आवे तारे तो आपू जो पड़से नहीं तो तारू घाणी मा गाड़ी ने तेल काढी रे महाबली कंस एक वक्त कहियो के हमारे शास्त्र में तुम्हारा दानों नु सौभाग्य न आवे जो तुम्हारे देवरा होय तो देवरा न करूंगा चालियो क्या भाई बोसो सीधी रीते हमारा दानव नु सौभाग्य दे तो जा नकरा एक ज गजब हेवो भोमा फंडारी दईस नारदिया हमा कोनो सौभाग्य आवे रे महाबली कंस हमा इंद्र इंद्रणी नु सौभाग्य आवे शंकर पार्वती नु सौभाग्य आवे नारदिया नारद हमा हमारा दानव नु सौभाग्य आवे के नहीं रे महाबली कंस आवे पण मारी चोटली तो मुको आ राक्षस कुल मा क्या आवे आओ बने सुंदरियो आपना नाम शू छे ते मने कहो चंदा ने सौभाग्य वो चंदा ने सौभाग्य आज तुम्हारा घोंघट दूर करो अने आपना महले सिदावो अगासोर बगासोर जी महाराज मारा दीधेल वचन प्रमाणे मारी बहन देवकी ने हस्त मेडाप वासुदेव साथे करावी आपू छू माटे बोलाओ बहन देव के तथा वासुदेव ने आपने आज्ञा अपने सामने नारद देवता देखाय छे
મહાબળી કંસ અત્યારે બોલાવવાનું કારણ અને આજે તું આટલો બધો આનંદમાં કેમ છો? નારદજી, આજે મારી બહેન દેવકીને સાસરે ઓળાવી તેથી હું ખૂબ ખૂબ આનંદમાં છું. માટે મને કોઈ એવો યોદ્ધો બતાવો કે મારી સામે યુદ્ધ કરી શકે. રે મહાબળી કંસ, અભિમાન ન કર, જેનું નામ ધર્યું છે એનો નાશ પણ જરૂર થાય છે. નારદિયા, આ પૃથ્વી ઉપર મથુરાના કંસ ભગવાનને મારી શકે અથવા તો જીતી શકે એવો યોદ્ધો જન્મ ઉપર કઠિન છે. રે મહાબળી કંસ, એક વખત તને કહ્યું કે અભિમાન ન કર, જેનું નામ થયું છે એનો નાશ પણ જરૂર થાય છે. નારાયણ, એ નારદિયા, આ પૃથ્વી ઉપર આ મથુરાના કંસ ભગવાનને મારી શકે એવો યોદ્ધો કોણ છે તે મને જલ્દી કહે. તું સાંભળ કંસ, લે આ ફૂલની પાખડીઓ તે કેટલી છે તે તું મને ઘણી બતા. અગાસવર, આ ફૂલની પાખડીઓ કેટલી છે તે કહે. આવો જોઈ. તમે નિરાત રાખો પણ સાંભળો, જરીક પર સાંભળો, બાદ બાકી કરી લઉં, ભાંગાકર કરી લઉં, પછી હિસાબ કરીને કહું. જરીક પર સાંભળો, એક બે હવા બે હજી પોણા ત્રણ. બાપુ, હું ભણતો નથી, જરીએ ધ્યાન નથી દીધું. બગાસુર ને તમે કોમ્પ્યુટર લઈ દીધું તો આલ્યો જોઈ ને ગણી દે. હે બગાસુર, અને કોમ્પ્યુટર માં ભણેલા. હે ફૂલ ની વાખડીઓ કેટલી છે? બે અઢી પોણા ત્રણ, નીચે જરીક નીચે. બાબુ નિરાત રાખો ને તો મજા આવશે, નકર એને માથે ઉભારીને કપી નાખશે. ચોખવટ કરી વગાડીને કહી દઉં બાપુ, નિરાત રાખજો. આમાં શાંતિ રાખી, સારી મજા આવે એમ. જા કેટલે ભોગો તો પૂર્ણ થઈને ને. ચાર, પાંચ, છ, સાડા છ. બાપુ આમાં એક કોંદરાઈ ગયું, એનું શું કરવું? બગાડ બેઠી ગયો હે. બાપુ આમાં હાજી હાથે વોઈ ગયો હોય. બસ હવે હવે બરતરા મંદી થાવ, આઠ થઈ ગઈ બાપુ. નારાજી, આ ફૂલ ને વાખડીઓ આઠ છે. તો સાંભળ કંસ, જેમને તું સાસરે વળાવીને આનંદમાં છો તારી બેન દેવકી નું આઠમા ગર્ભ તારો કાળ છે. હા મહાબળી કંસ, બેન દેવકી નું આઠમા ગર્ભ તે તારો કાળ છે, તે તારું મોત કરશે. નારાયણ, રથ ને પાછો વાળો અને હમણાં જ મારી નાખો. રે મહાબળી કંસ, જો તું તારી બેન દેવકીને મારીશ તો તને બેન હત્યાનું પાપ લાગશે અને તું તો બેન હત્યારો કહેવાય. નારાયણ, પાપ ન તો હું બાપ છું. માટે નારદજી, મારે જોવું છે કે દેવકીના સંતાન મને કઈ રીતે મારી શકે છે. દેવકીના સંતાન ને જન્મતાની સાથે જ કાળાવાસની છેપરમાં પછાડીને થોતે થોતા કાઢી નાખું, પછી મને કોણ મારશે? હે જ મારે જોવું છે. અગાસુર, બગાસુર, હજી બહાર દેવકીનો રથ સીમાના બહાર જ ગયો હશે. એમના હાથમાં હાથ કરી નાખી અને પગમાં બેરિયો નાખી મારી નજર સમક્ષ હાજર કરો.
તારા વીરા અમારો રાત એકદમ આગળ હાઈલો જતો હતો અને તારા માણસોએ આવી અમારા હાથમાં હાથકડી નાખી પગમાં બેડિયું નાખી અમારો રાત પાછો વાળેલ છે અમે તેનો શું ગુનો કર્યો હશે અમારો કાંઈ વાક હોય તો વીરા અમે તારી પાસે માફી માગી છે વીરા મહાબલી કાંસ અમને પાછું વાળવાનું કારણ બહેન દેવકી તથા વાસુદેવ તમને પાછું વાળવાનું કારણ તો એ જ કે આ પૃથ્વી પર મારું મોત ક્યારે છે અરે મારા વીરા તારું મોત કોઈ કરનાર નથી તું તો અમર અને અજર છો એવી બેન કઈ હોય પોતાના ભાઈનું મોત વાંચે તું તો મારા વીરા ભગવાન છો ભગવાન બસ કરો સતી જેમનું નામ થયું છે એમનો નાશ થાય છે જેટલા જન્મે છે એટલા મરે છે જેટલા સર્જાય છે એટલા લોપાય છે હા હા નાથ મારા ભાઈની નાય ના અને હાય હા કરો મારો ભાઈ તો દીવાનો છે કહે બહેન દેવકી આ પૃથ્વી પર મારું મોત ક્યારે છે તારું મોત કોઈ કરનાર નથી મારા વીરા બસ જાઓ મારે એ જ જાણવું તો અપરાધ કર્યો છે કે અમને આટલો બધો માર મારસ અરે હટ મારા દુશ્મન તમારું આઠમું વળક મારો કાળ છે તારું આઠમું બળક મારો કાળ છે બગાસુર બગાસુર જી મહારાજ હા બંને ને કારા ગ્રહ માં પૂરો આપની આજ્ઞા